ચલો મિત્રો, આજે આપણે જે ચર્ચા કરવાના છીએ એ આપણે આપણા ક્લાસ વિશે વાત કરી લઈએ. તો આપણે સમરસ કરિયર એકેડેમી સુરેન્દ્રનગરની અંદર જ્યારે શરૂઆત કરી છે, તો આપણો ધ્યેય તો એટલું જ છે કે આવનારા સમયની અંદર અહીંથી સૌથી વધારે ઓફિસરો કાઢવા, સૌથી વધારે ક્લાસ 1 to ઓફિસર નીકળવા જોઈએ, એ આધારે અમે અહીંયા સમરસ કરિયર એકેડેમીની શરૂઆત કરી છે. સમરસ કરિયર એકેડેમીથી ઘણા લોકોને ફાયદો થશે. હવે બીજી વસ્તુ વાત કરીએ તો અમારી કરિયર એકેડેમીની અંદર ગવર્મેન્ટ તરફથી આપણે જે સ્કોલરશિપ હોય, છોકરાઓને ટ્યુશન સ્કોલરશિપ અહીંયા આપવામાં આવે. કઈ સ્કોલરશિપ છે? ટ્યુશન સ્કોલરશિપ. ઠીક છે, જે અહીંથી મળવા પાત્ર છે. એ સ્કોલરશિપ તમારે ગ્રેજ્યુએશનમાં 60% ઉપર હશે, સોરી ગ્રેજ્યુએશન અને 12 સાયન્સ ની અંદર, 12 સાયન્સ અથવા 12 કોમર્સ, 12 આર્ટ્સ ની અંદર જો તમારા 60% કમ્પ્લીટ થતા હોય 12 ધોરણની અંદર, તો તમને અહીંયા 20,000 રૂપિયા સ્કોલરશિપ મળવા પાત્ર છે. ઠીક છે, 20,000 રૂપિયા સ્કોલરશિપ ટ્યુશનની ફીની પહોંચના આધારે તમને મળી શકે. હવે બીજી વાત આપણે કરીએ તો આપણે સમરસ કરિયર એકેડેમીની અંદર હવે એક નવી બેન્ચ શરૂ કરવા જઈએ છીએ, અગ્નિવીર ક્લાસ. ઠીક છે, એટલે જે કોઈ વિદ્યાર્થી મિત્રો અગ્નિવીર ક્લાસમાં જોઈન થવા માંગતા હોય તે આવી શકે છે અને ઝડપથી જોઈન કરી શકે છે. જે લોકો અત્યારે ઓગસ્ટ મહિનાની અંદર પોતાનું રજીસ્ટ્રેશન કરાવી હાજર થઈ જશે, એવા લોકો માટે આપણે 30% ડિસ્કાઉન્ટ આપશું. ઠીક છે, આપણે આ ક્લાસની બેન્ચની ફી એક મહિને 2500 રૂપિયા છે, પણ 30% ડિસ્કાઉન્ટ સાથે આપણે જોઈએ તો આની ફી 1800 રૂપિયા થાય છે. આ મહિનાની અંદર જે વિદ્યાર્થી મિત્રો એડમિશન લે છે એને પર મંથ 1500 રૂપિયા ફી ની અંદર આપણે અગ્નિવીરના ક્લાસ ચલાવવાના છે. એટલે જે કોઈ મિત્રોને અગ્નિવીરના ક્લાસમાં જોઈન થવું હોય, જે આર્મીમાં જવા માંગતા હોય, નેવીમાં જવા માંગતા હોય, એરફોર્સમાં જવા માંગતા હોય, અથવા તો આપણે વાત કરીએ તો અમુક ડિફેન્સની બીજી એક્ઝામો છે, સીએપીએફ, બરોબર, સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સ, રેલવે રિઝર્વ પોલીસ ફોર્સ, કે પછી એસએસસી ની લેવાતી કોઈ પણ એક્ઝામ માટે તમે જો જવા માંગતા હોય તો તમે અહીંયા ક્લાસ જોઈન કરી શકો છો. અત્યારે 30% ડિસ્કાઉન્ટ ની અંદર એક મહિનાની ફી 1500 રૂપિયા લેવામાં આવશે. દર મહિને ફી 1500 રૂપિયા. ઠીક છે, એની અંદર તમને શું આપવામાં આવે તો કે સવારમાં ગ્રાઉન્ડ ટ્રેનિંગ આપવામાં આવશે, જે સવારે 5 વાગ્યાથી આજુબાજુ તમારું ગ્રાઉન્ડ રહે છે, 5 થી 5:30 થી અથવા 5 થી લઈ અને 7:30 વાગ્યા સુધી. ઠીક છે, આ એક ગ્રાઉન્ડ. પછી 3 કલાકના આપણે ક્લાસ લઈશું, જેમાં 2 લેક્ચર આપશે. દોઢ કલાકના આપણે શું કરશું, 2 લેક્ચર આપવામાં આવશે તમને. એના પછી પ્રેક્ટિસ ટેસ્ટ, દરરોજ 50 ક્વેશ્ચનની પ્રેક્ટિસ ટેસ્ટ લેવામાં આવશે, જેના કારણે કોઈ વિદ્યાર્થી આપણું ફેલ ન થાય અને એનાથી 100% રિઝલ્ટ લઈ અને પાસ થઈ અને જાય. અને અહીંયા અમે 100% તમને પાસ કરાવવાની ગેરંટી આપીએ છીએ, કારણ કે તમારી પાસે એની મહેનત પણ એટલી લેવાની. એ સિવાય આપણે સમરસ કરિયર એકેડેમીનું પોતાનું કરંટ અફેર છે, બરોબર. હવે આપણા ક્લાસ જે છે 2 જગ્યાએ ચાલુ થવાની શક્યતા છે, એક રતનપર અને એક છે આપણે 80 ફૂટનો રોડ. એટલે પહેલા આપણે 80 ફૂટના રોડે બેન્ચ શરૂ કરશું, જે બીજા માળે પ્લાનેટ સ્પેસ 3 ની અંદર 80 ફૂટ રોડ છે. ઠીક છે, એટલે જે કોઈ વિદ્યાર્થી મિત્રો આર્મીમાં જવા માંગતા હોય, નેવીમાં જવા માંગતા હોય કે એરફોર્સમાં જવા માંગતા હોય, એ વિદ્યાર્થીઓ સમરસ કરિયર એકેડેમીમાં વહેલી તકે જોઈન થઈ જાય. 31 ઓગસ્ટ સુધી આપણે 31 ઓગસ્ટ સુધી ડિસ્કાઉન્ટ ઓફર રાખેલી છે. એટલે જેટલા વિદ્યાર્થીઓ વહેલા જોઈન થશે એને પર મંથ 1500 રૂપિયા લઈ અને આપણે બેન્ચ ચલાવવાના છે. ઠીક છે, અને ઓગસ્ટ પછી જે વિદ્યાર્થી આવશે એને પર મંથ 2000 રૂપિયા આપણે લેવામાં આવશે. અને ઓગસ્ટના 15 તારીખ, સોરી સપ્ટેમ્બરની 15 તારીખ પછી જે લોકો આવશે એની પર મંથ 2500 રૂપિયા ફી લેવામાં આવશે. ઠીક છે, એટલે જે કોઈ વિદ્યાર્થી મિત્રો અગ્નિવીરમાં જવા માંગતા હોય, અથવા આર્મી, નેવી, એરફોર્સ, સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સ, રેલવે રિઝર્વ પોલીસ ફોર્સ કે એસએસસી દ્વારા લેવાતી જીડીડી કોઈ પણ એક્ઝામ, બરોબર, ડિફેન્સને લગતી કોઈ પણ એક્ઝામ માટે. એના સિવાય આપણે વાત કરીએ તો ટૂંક સમયની અંદર આપણે એનડીએ ના ક્લાસ પણ શરૂ કરવાના છે. જો એનડીએ ની અંદર 5 વિદ્યાર્થીઓ મળશે તો એનડીએ ના ક્લાસ શરૂ કરવામાં આવશે. એ સિવાય જે અમુક વિદ્યાર્થીઓ બીએસસી કરે છે, અમુક લોકો એન્જિનિયરિંગ કરે છે, તો એવા વિદ્યાર્થીઓ અહીંયા બીજી એક એક્ઝામ આપી શકે છે, જે છે સીડીએસ અને એફટેટ. ઠીક છે, તો આવી એક્ઝામ માટે જે વિદ્યાર્થી મિત્રો જોઈન થવા માંગતા હોય, મિનિમમ 5 સંખ્યા થશે એટલે આ ક્લાસ શરૂ કરવામાં આવશે. સીડીએસ અને એફટેટ ફક્ત મેથ્સ અને ફિઝિક્સના વિદ્યાર્થીઓ આપી, જે બીએસસી અથવા એન્જિનિયરિંગ કરેલું હોય એવા વિદ્યાર્થીઓ માટે લાગુ પડે છે, જેમાં સીધા તમને લેફ્ટનન્ટની પોસ્ટ પર નિયુક્ત કરવામાં આવે છે. ઠીક છે, એટલે જે કોઈ વિદ્યાર્થી મિત્રો આર્મી, નેવી, એરફોર્સમાં જોઈન થવા માંગતા હોય એ વિદ્યાર્થીઓ ઝડપથી આપણો ક્લાસ જોઈન કરે અને ઝડપથી આવી જાય, જેના કારણે આપણે એમને લોકોને પાસ કરવામાં સરળતાથી રહી શકીએ. ઠીક છે, હવે વસ્તુ જો તમને અમારા વિડીયો પસંદ આવે અથવા તો તમારે ક્લાસ જોઈન કરવો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. અમારા ક્લાસ તમને ઓનલાઈન અને ઓફલાઈન નથી. હવે ઓનલાઈન ક્લાસ આપણે આપણી કરિયર એકેડેમી નામની એપ્લિકેશન છે એના ઉપર તમને મળી રહેશે, જેની લિંક
ટૂંક સમયમાં તમને YouTube ની અંદર મૂકવામાં આવશે.